લર્ન કરવાનું છે લિસનિંગ સ્કિલ, કે જે લિસનિંગ સ્કિલ્સ છે આપણે સાંભળવા કઈ રીતે સામેવાળાને બરાબર છે અને સાંભળવાના છે બરાબર ને, તો એ વસ્તુ સાચી છે કે નહીં, કઈ રીતે બિલીવ કરો, એ બધું જ છે એ આપણને એક સ્ટોરી દ્વારા સમજાવવામાં આવેલું છે. ધ બોય હુ બ્રોક ધ બેંક, બરાબર છે. તો એ સ્ટોરી છે આપણે લર્ન કરીએ. તો ફર્સ્ટ જે છે આપણે એની અંદર 4 જે કન્ટેન્ટ છે એ લર્ન કરવાના છે. એની અંદર ઇન્ક્લુડ થશે કેરેક્ટર્સ, ટેક્સ્ટ રીડિંગ, લર્ન ફ્રોમ ધી સ્ટોરી, કે તમે આ સ્ટોરીમાંથી લિસનિંગ સ્કિલ કઈ રીતે શીખા, દેન આફ્ટર એક્સરસાઇઝ, બરાબર છે. તો એ આપણે લર્ન કરવાનું છે. તો ફર્સ્ટ જે છે આપણે કેરેક્ટર્સ જોઈ લઈએ કે આ જે સ્ટોરી છે એની અંદર કયા કયા કેરેક્ટર્સ ઇન્ક્લુડ થાય છે. તો ફર્સ્ટ છે એક નથુ કરીને છે, સ્વીપર બોય છે, જે બેંકની અંદર સ્વીપરનું વર્ક કરે છે. દેન આફ્ટર નેક્સ્ટ છે શેઠ ગોવિંદરામ, ઓનર ઓફ ધ લોકલ બેંક, કે જે બેંકની અંદર આ નથુ વર્ક કરે છે એ બેંક છે એ આ ગોવિંદરામની છે, કે જે એના ઓનર છે. નેક્સ્ટ છે સીતારામ, સન ઓફ ધ વોશરમેન, કે જે મીન્સ કે સ્વીપર આ જે છે નથુ, એ જે સીતારામ છે એ નથુને જે એડવાઇસ આપે છે એ જે આપણે વ્યક્તિ કહી શકીએ તો એ સીતારામી છે. અને સીતારામ છે એક વોશરમેન છે, જે ધોબી કહી શકે, ધોબીનો છોકરો છે. આ 3 કેરેક્ટર એની અંદર મેઇન છે જે ઇન્ક્લુડ થાય છે. તો ફર્સ્ટ આપણે જે લર્ન કરવાનું છે ટેક્સ્ટ રીડિંગ. તો ફર્સ્ટ પહેલા હું તમને બેઝિક જે સ્ટોરી છે હું તમને કહી દઉં કે સ્ટોરીની અંદર શું ઇન્ક્લુડ થાય છે. તો સ્ટોરી એવી છે કે નથુ એક સ્વીપર બોય હોય છે કે જે બેંકની અંદર વર્ક કરે છે, જે બેંકના ઓનર છે એ ગોવિંદરામ છે. તો એ જે નથુ જે છે એ કામ કરે છે ત્યાં, તો ત્યાં છે એ વાળવાનું ને બધું કામ કરતો હોય છે. તો એને છે ને મહિનાના 2 રૂપિયા છે એ વધારે જોઈએ છે, બરાબર છે. ઇન્ક્રીઝ કરવાનું બેંકવાળાને કહે છે, બટ બેંકવાળા એને એનો મેઇન જે સેલરી છે એ પણ નથી આપતા. તો ઇન્ક્રીમેન્ટલ આપવાનો તો કોઈ સવાલ જ નથી આવતો. અને મહિનાની 20 તારીખ થઈ ગઈ હોય છે, બટ હજી છે એને પેમેન્ટ મળેલું નથી, બરાબર છે. જે આપણે પ્રીવિયસ મંથનું આપતા હોય છે, તો એ પેમેન્ટ હજી એને મળેલું નથી. તો એ છે ગુસ્સે થઈ જાય છે અને એ જે વાળતો હોય છે ને તો એ એકદમ ડસ્ટ આજુબાજુ ઉડાડે છે. તો ત્યાંથી છે સીતારામ છે ત્યાંથી નીકળે છે, તો એને કહે છે તું આવી રીતે શું ડસ્ટ ઉડાડસ. એ પ્રેસ કરેલા કપડાં લઈ જાય છે, તો એમ કે છે કે આ ખરાબ થઈ જશે. અને પછી એને પૂછે છે કે જે તારે ઓલું જોતા હતા એક્સ્ટ્રા 2 રૂપિયા આપ્યા કે નહીં, તો એમ કે છે એની તો વાત જ ન કર, મને જે મારું મેઇન જે છે સેલરી એ પણ આપવામાં હજી નથી આવી. તેના આફ્ટર એ વ્યક્તિ છે એ ત્યાંથી વહી જાય છે અને એને કહે છે કે તને બેસ્ટ ઓફ લક, કે અને એને કહે છે કે હવે મારે અહીંયા કામ જ નથી કરવું. તો જે વ્યક્તિ છે એને કહે છે સીતારામ કે હું પણ તારા માટે કામ છે એ ગોતવાની ટ્રાય કરીશ અને તને બેસ્ટ ઓફ લક, એમ કરીને ત્યાંથી નીકળી જાય છે. તેના આફ્ટર એના ધોબી છે એના જે ક્લાયન્ટ મીન્સ કે આપણે એને કહી શકીએ કે એના જે ગ્રાહક છે એને કસ્ટમરને કપડાં આપવા જાય છે, ત્યારે એને કહે છે કે તમારે કોઈ ઈ વાત કરતા હોય છે ત્યારે એને કહે છે કે તમારે કોઈ એવા સ્વીપરની જરૂર હોય, તો એમ તો હા મારે એક સ્વીપરની જરૂર છે. તો એને કહે છે કે મારા નજરમાં એક છોકરો છે કે જે વર્ક કરે છે બેંકની અંદર સ્વીપરનું, તો અત્યારે એને ત્યાંથી પગાર નથી મળતો, એટલે એ વ્યક્તિ છે એને બીજી જગ્યાએ કામ કરવું છે, બેંક મૂકી દેવી છે, બરાબર છે. તો એ મિસેસ શ્રીવાસ્તવ કરીને એના ગ્રાહક હોય છે, એ લેડી છે એને કહે છે, તો એમ કહે છે ઓ જેને ત્યાંથી પગાર નથી મળતો એવું એને કહે છે અને કહે છે હા વાંધો નહીં, તો એને કહે છે મને કાલે આવીને મળી જાય. તેના આફ્ટર ત્યાંથી સીતારામ જતો રહે છે અને એ લેડી છે એ શોપિંગ કરવા માટે જાય છે. અને શોપિંગ કરવા માટે જાય છે બજારમાં, તો ત્યાં ખૂબ ગરમી હોય છે અને એની ફ્રેન્ડ એક મિસેસ ભૂષણ કરીને હોય છે, એ મિસેસ ભૂષણને ગોતે છે ત્યાં, અને ત્યાં એને મળી જાય છે. તેના આફ્ટર એ લોકો છે એ પહેલાં સાડીના શોપ ઉપર શોપિંગ કરવા જાય છે, તો ત્યાં સાડીના જે ગ્રેડિયન્ટ એ બધું હોય છે, તો એ બધું એના ઉપર ઘણું બધું 5 મિનિટ ડિસ્કસ કરે છે. તેના આફ્ટર એ આ ટોપિક ઉપર આવે છે કે તે આ વસ્તુ સાંભળેલી છે કે આ બેંક છે એની અંદર જે સ્વીપર વર્ક કરે છે એને સેલરી આપવામાં નથી આવેલી. મને મારા ધોબીએ કીધેલું છે કે એને સેલરી નથી આપવાનું, તો વિચાર કર કે એના જે સ્વીપરને સેલેરી નથી આપી શકતા, તો બીજા કોઈને સેલેરી કઈ રીતે આપી શકતા હશે. મિસેસ ભૂષણ છે મિસેસ ભૂષણ છે એ વ્યક્તિ એમ કે છે કે આ બધી વાત થઈ ગઈ છે એમ. તેના આફ્ટર ઈ છે એ ત્યાંથી જતી રહે છે અને એના હસબન્ડ છે એને ગોતે છે. તો એના હસબન્ડ છે ફોટોગ્રાફરની શોપ ઉપર બેઠા હોય છે અને ફોટોગ્રાફીની શોપ ઉપર એને જઈને કહે છે કે હું તમને ક્યારની ગોતું છું એમ. તેના આફ્ટર આ જે વાત છે એને કહે છે કે આ બેંક છે એ તૂટી ગઈ છે અને એ બેંકની અંદર એના સ્વીપર છે એને પણ સેલરી આપવાના પૈસાની પાસે વધ્યા નથી.
તો ઈ જે ફોટોગ્રાફર છે એની શોપ ઉપર એ વાત કરે છે, તેને પૂછે છે કે તમારા કોઈનું છે તમારું અકાઉન્ટ છે આ બેંકની અંદર? તો એમ કે છે ના મારું નથી, બટ મારા નેબરનું છે. તેના આફ્ટર આજુબાજુના બધા લોકો સાંભળી જાય છે અને ત્યાં એક ગરીબ વ્યક્તિ છે બેસે છે, એના પગ નથી હોતા, જનરલી પગ વાળી બેસે, લોકોને એવું લાગે પગ નથી, બટ એ વ્યક્તિ સાંભળે છે તો એને 1000 રૂપિયાની સેવિંગ કરેલી છે કે જેને આ બેંકની અંદર સાચવવા માટે મૂકેલી હતી. તો એ વ્યક્તિ પણ દોડીને તરત જ જાય છે અને બધા જ લોકોને આ વસ્તુનો ખ્યાલ આવી જાય છે, બરાબર છે. તેના આફ્ટર નેક્સ્ટ ડેના જે નથુ છે એ સ્વીપિંગ માટે જાય છે ત્યાં, તો ત્યાં છે એને આ સીતારામ પાછો મળે છે અને કહે છે કે તને હવે તો નવી નોકરી તારે નેક્સ્ટ મંથથી ગોતવી પડશે એમ. તો એમ કે છે કેમ એવું બધું શું થઈ ગયું એમ? તો એને કહે છે કે આ જે છે બેંક તૂટી ગઈ છે અને હવે તો એ કઈ રીતે પેમેન્ટ કરશે? તો એમ કે છે ઓ આ બેંક કઈ રીતે તૂટી ગઈ એમ, આટલી બધી રીચ બેંક છે તો કઈ રીતે આ પોસિબલ છે? તો એ વ્યક્તિ છે ત્યાં બેસી જાય છે, પેલા બધું કામ પૂરું કરી લે છે, તેના આપણે બેસે છે, મેનેજરની વેઇટ કરે છે કે એના સેલરીનું શું આવે, બરાબર છે. એની વચ્ચે જ્યારે આપણે ડિસ્કસ કરતા હતા તો એની અંદર જે શેઠ ગોવિંદરામ છે, તો ત્યાં એક પર્સન હોય છે કે જે વાળ કપાવતો હોય છે, એને આ ન્યૂઝની ખબર પડે છે. તો એ વ્યક્તિ છે શું કરે છે તો કે એ ગોવિંદરામને ફોન કરે છે, ગોવિંદરામના મેનેજર છે એ ફોન ઉપાડે છે અને એ કહે છે કે ગોવિંદરામ છે, તો એને કહે છે કે ના ગોવિંદરામ નથી, તો કાશ્મીર એના હોલિડેઝ ઉપર છે. તો આ વ્યક્તિને એવું લાગે છે કે આ બેંક તૂટી ગઈ એટલે બધાના પૈસા લઈને ઈ ભાગી ગયો છે, બરાબર છે. તો એ બધાને એવી વાત ફેલાવી દે છે કે આ બર્ડ છે એ તો ફ્લાય થઈ ગયો એમ, કે બધા પૈસા લઈને ઉડી ગયું. તો બધા છે એ બીજે દિવસે ત્યાં જાય છે અને બેંકની અંદર ખૂબ જ મીન્સ કે એના મેનેજર છે એ પણ ગભરાઈ જાય છે કે આટલા લોકો એકસાથે કેમ પૈસા માંગવા આવી જાય છે, એની પાસે પૈસા નથી હોતા. એ બધાને કહે છે કે તમે છે કાલે આવજો, બટ બધા લોકો છે કે છે ના અમારે અત્યારે પૈસા જોઈએ છે. તો બધા લોકો એના ઈંટ છે એ મારે છે, તો ત્યાં કાચું છે એ તૂટી જાય છે. એટલે એ વ્યક્તિ છે નથુ બીજે દિવસે આવીને ગુસ્સે થઈ જાય છે કે એક તો આ લોકો પૈસા નથી આપતા, ઉપરથી કામ વધારે છે. ત્યાં સ્વીપ જે સીતારામ છે આવીને કહે છે કે આ બેંક છે તૂટી ગઈ છે, આ ન્યૂઝ છે આખા પીપલનગર આ જે ગામ છે એની અંદર આ બેંક છે, તો પીપલનગરમાં આખામાં આ જે ન્યૂઝ છે ફેલાઈ ગઈ છે અને હવે આ બેંક છે એની અંદર હવે તારે નોકરી કેમ કરી શકીશ, એટલે તારે તો નેક્સ્ટ મંથથી ગોતવી પડશે. તેના આફ્ટર બધું બધી વાત સાંભળી લે છે. ત્યાંથી સીતારામ વહી જાય છે, નથુ બધું સ્વીપિંગ કરી સ્ટેપ્સના છે બેંકના સ્ટેપ્સમાં બધું સ્વીપિંગ કરી તેના આફ્ટર એ ત્યાં હાઈ જે સ્ટેપ હોય છે ત્યાં બેસી જાય છે અને મેનેજરની વેઇટ કરે છે કે મેનેજર આવશે એટલે હું એના બધું પૂછી લઈશ, બરાબર છે. તો આવી રીતે મેનેજરની વેઇટ કરી અને ત્યાં બેસે છે અને એના પગારનું પૂછે છે અને વિચારે છે કે આ આખી બેંક આટલી રીચ છે તો કઈ રીતે તૂટી ગઈ, બરાબર છે. તેના આફ્ટર આ સ્ટોરી અહીંયા પૂરી થઈ જાય છે. Nathu grumbled to himself as a, તો પહેલા તો સ્ટોરી છે ધ બોય હુ બ્રોક ધ બેંક. તો આપણે સ્ટોરી છે એને હવે કઈ રીતે લખેલી છે એ પ્રમાણે એને જોઈએ. Nathu grumbled to himself as he swept the steps of the Pipalnagar bank owned by the Seth Govindram. તો ગોવિંદરામ છે, બરાબર છે, શેઠ ગોવિંદરામની આ બેંક હોય છે જે પીપલનગર નામનું ગામ છે ત્યાં આવેલી હોય છે અને નથુ છે ત્યાં વાળવાનું કામ કરે છે. He used the small broom hurriedly and carelessly in the dust or after rising in a cloud above his head and settled down again on the steps. તો એ જે રીતે વાળે છે તો આમાં એકદમ આમ ઉડાડે છે, તો જ્યાંથી એને કચરો વાળેલો હોય ત્યાં પાછો કચરો આવી જાય છે, બરાબર છે. આ રીતે એ ગુસ્સેથી આ બધું છે કેરલેસલી વાળવાનું કામ કરે છે. As Nathu was banging his pan against a dustbin, Sitaram, the washerman's son, passed by. તો ત્યાંથી છે સીતારામ નીકળે છે કે જે ધોબીનો છોકરો હોય છે. સીતારામ વોઝ ઓન હિઝ ડિલિવરી ડાઉન, મીન્સ કે એને જે પ્રેસ કરેલા કપડાં છે એ બધાના ઘરે પહોંચાડવા માટે જ્યાંથી નીકળે છે. તો આ જે સ્ટેપ્સ છે એ બેંકની બહાર હોય છે, બરાબર છે, એટલે ત્યાં બધું આવું કામ કરતો હોય છે. He had a bundle of freshly pressed clothes balanced on his head. તો એના માથા ઉપર જે બેલેન્સ કરીને પ્રેસ કરેલા કપડાં લઈને જાય છે અને એ કહે છે ડોન્ટ raise such dust, he called out to Nathu. નથુને કહે છે કે આટલો બધો ડસ્ટ ઉડાડમાં અથવા તો આટલો બધો ડસ્ટ કરમાં. Are you annoyed because they are still refusing to pay you an extra 2 rupees a month? અને એ કહે છે કે તું એ વસ્તુથી પરેશાન છે કે તને એક્સ્ટ્રા 2 રૂપિયા મહિનાના નથી મળતા. તો નથુ એને આન્સર આપે છે કે એની તો તું વાત જ ન કર. આઈ હેવન્ટ ઇવન રિસીવ માય રેગ્યુલર પે એન્ડ ધીસ ઇઝ ધ 20th ઓફ ધ મંથ, કે મારું રેગ્યુલર જે પે છે એ પણ મને નથી મળ્યું અને આજે 20 તારીખ થઈ ગઈ છે મહિનાની. Who would think a bank would hold up a poor man's salary? As soon as I get my money, I am off. Not other week I am worked in this place. તો એને કહે છે
કે આ બેંક છે ગરીબ માણસના પૈસા કઈ રીતે રાખી શકે, અને જેવા મને પૈસા મળશે એટલે જલ્દીથી જલ્દી હું આ બેંક મૂકી દઈશ અને બીજે ક્યાંક કામ કરવા લાગી જઈશ. મારે એના પછીના એક પણ વીક મારે અહીંયા કામ નથી કરવું. Well, I wish you luck, said Sitaram. I will keep a lookout for any jobs that might suit you. તો સીતારામ એને કહે છે કે વેલ બેસ્ટ ઓફ સારું, તો તને હવે બેસ્ટ ઓફ લક, અને હું પણ તારા માટે તને જે જોબ સૂટ થાય એવી ગોતીશ. And he plodded barefoot along the road, the big bundle of clothes hiding most of his head and shoulders. તો એ જે લઈને જતો તો એમાં એટલું બધું બંડલ એના હાથમાં, એના હેડ ઉપર તો એટલું બધું મોટું હતું કે એનું માથું ઢકાઈ જતું હતું અને એનો ચહેરો છે એ પણ અને શોલ્ડર્સ છે એ પણ ઢકાઈ જતા હતા. બરાબર છે, એ રીતે લઈને જાય છે. At the fourth home he visited, Sitaram heard the lady of the house mention that she was in a need of sweeper. તો એવી રીતે અલગ અલગ ઘરમાં ડિલિવરી કરવા માટે જાય છે ક્લોથ્સની. તો ચોથા ઘરે પહોંચે છે ત્યાં એને એ વસ્તુ સંભળાય છે કે એ જે લેડી છે એને સ્વીપરની જરૂર છે. Typing his bundle together, he said, I know of a sweeper boy who's looking for the work. He can start from the next month. એને કહે છે એ લેડીને કે હું એક સ્વીપર બોયને ઓળખું છું કે જે નેક્સ્ટ મંથથી તમારા ઘરે સ્ટાર્ટ કરી શકશે. He was with the bank just now but they aren't giving him his pay and he wants to leave. અને અત્યારે બેંકમાં આ જે બેંકમાં સ્વીપર તરીકેનું કામ કરે છે, બટ એ લોકો એને પૈસા નથી આપતા એટલે એને જો બેંક છે એ લીવ કરી દેવી છે. તો મિસેસ શ્રીવાસ્તવ કરીને લેડીનું નામ હોય છે, તો એ શોક થઈ જાય છે કે ઓ એવું છે. તેના આફ્ટર એ કહે છે વેલ ટેલ હિમ ટુ કમ એન્ડ સી મી ટુમોરો. એને કહે છે કે હા તો વાંધો નહીં, એને કહી દે છે મને કાલે આવીને મળી જાય. Then she set out for the People Nagar marketplace to make her customary tour for the clothes shop for shopping. તો એ ધેન આફ્ટર છે પીપલ નગરના માર્કેટ પ્લેસ ઉપર જાય છે જ્યાં ખૂબ ગરમી હોય છે એટલે એનો પોતાનો ચહેરો ઢાંકેલો હોય છે અને એક કસ્ટમરી શોપ છે ત્યાં કસ્ટમરી ટૂર માટે જાય છે શોપિંગ કરવા માટે. મિસિસ શ્રીવાસ્તવ found her friend મિસિસ ભૂષણ sheltering from the heat. તો આ જે ખૂબ જ ગરમી હોય છે એની અંદરથી એની ફ્રેન્ડને છે એ ગોતે છે જેનું નામ મિસિસ ભૂષણ છે. મિસિસ ભૂષણ વોઝ ફાઇનિંગ હરસેલ્ફ વિથ અ લાર્જ હેન્ડકરચીફ. તો એ મિસિસ ભૂષણે પણ એનું જે ફેસ છે આખું હેન્કરચીફથી રૂમાલથી ઢાંકી દીધેલો હોય છે જે ખૂબ લાંબો રૂમાલ હોય છે. Then she showed Mrs. Srivastav a sample of clothes she was going to buy. Then after Mrs. ભૂષણ છે એ શ્રીવાસ્તવને જોવે છે અને એ ત્યાં જોવે છે કે એ એક કપડાની દુકાને જઈને કપડાં ખરીદતી હોય છે. Mrs. Srivastav said, do you know my dear that said Govindram's bank can't even pay its employee. Only this morning I heard a complaint from their sweeper who hasn't received his wages for over a month. તો મિસિસ શ્રીવાસ્તવ એને ખાલી પેમેન્ટનું કહે છે. જો સાંભળજો એ લિસનિંગ સ્કિલ્સનું પણ સ્ટાર્ટ થાય છે કે ડુ યુ નો માય ડિયર, તને ખબર છે કે જે આ સેઠ ગોવિંદરામ છે એની બેંક છે એ હવે એના એમ્પ્લોઈઝને પણ પે નથી કરી શકતી. બરાબર છે. આ મોર્નિંગે મેં એના સ્વીપર પાસેથી સાંભળેલું છે કે એને આ મહિનાના વેજીસ હજી સુધી નથી મળેલા. તો મિસિસ ભૂષણ કહે છે શોકિંગ. Then after if they can't pay the sweeper they must be in a bad way. તો મિસિસ ભૂષણ એવું કહે છે કે જો એના સ્વીપરને પછી અહીંથી છે આખું એકદમ રોંગ વે સ્ટાર્ટ થાય છે કે એના સ્વીપરને પણ પે ન કરી શકતા હોય તો એ બીજાને કઈ રીતે પે કરી શકતા હશે. બરાબર છે, એકદમ બેડ વે લાગે છે એને. She left Mrs. Srivastav at the tamarind tree and went in search of her husband. Then after મિસિસ શ્રીવાસ્તવ ત્યાંથી વહી જાય છે અને એના હસબન્ડ છે એને ગોતે છે. Who was sitting in front of Kamal Kishore's photographic shop talking to the owner. તો એ ફોટોગ્રાફિક શોપ છે ત્યાં એ બેઠા હોય છે. એના હસબન્ડનું નામ છે કમલ કિશોર કે જે એના ફોટોગ્રાફિક શોપના ઓનર સાથે વાત કરતા હોય છે. I have been looking for you for the almost an hour. Where did you disappear? said Mrs. Bhushan. મિસિસ ભૂષણ એને કહે છે શ્રીવાસ્તવ ત્યાંથી વહી જાય છે. મિસિસ ભૂષણ છે એના પતિની શોધમાં નીકળે છે અને એના પતિનું નામ કમલ કિશોર હોય છે જે ફોટોગ્રાફરની શોપ ઉપર બેઠા હોય છે અને ફોટોગ્રાફરની શોપ છે એના ઓનર સાથે વાત કરતા હોય છે. ત્યાં મિસિસ ભૂષણ આવી જાય છે અને કહે છે કે હું છેલ્લા કલાકથી તમને ગોતું છું, તમે ક્યાં ગાયબ થઈ ગયા. ડોન્ટ સ્ટાર્ટ ગ્રમ્બલિંગ, ધ હીટ ઇઝ ટ્રાઇંગ ઇનફ. I don't know what's happening to people Nagar, even banks about to bankrupt.
દેન આફ્ટર એ મિસિસ ભૂષણ કહે છે કે વધારે ગ્રમ્બલિંગ મીન્સ કે વધારે કાંઈ બોલતા નહીં, અને આ જે હીટ છે એ જ ઇનફ છે ઇરિટેટ કરવા માટે. અને આ પીપલ નગરને શું થઈ ગયું છે કે બેંક છે એ પણ બેંક કરપ્ટ થવા મીન્સ કે આપણે ન કહીએ કે હવે એ છે નાદાર જાહેર થઈ ગયા, તો બેંક પણ નાદાર જાહેર થવા ઉપર આવેલી છે. ધેન આફ્ટર એના હસબન્ડ છે એને પૂછે છે સિટિંગ અપ સડનલી અને પૂછે છે વિચ બેંક. ધેન મિસિસ ભૂષણ છે એને આન્સર આપે છે વાય ધ પીપલનગર બેંક ઓફ કોર્સ. I hear they have stopped paying employees. Don't tell me you have an account here, Mr. Kishore. તો એને કહે છે કે પીપલનગરની અંદર આ જે બેંક છે ઓબ્વિયસ છે પીપલનગરની અંદર જ હોય ને, અને એ એના એમ્પ્લોયને પણ પે કરવાનું બંધ કરી દીધું છે, અને એમ ન કહેતા કે મારું અકાઉન્ટ પણ ત્યાં છે. નો બટ માય નેબર્સ હેઝ હી એક્સપ્લેન. તો એ એના કમલ કિશોર છે કે જે આના પતિ છે એનું નામ એક્સપ્લેન નથી કરેલું, બટ એ કમલ કિશોર કોણ હોય છે તો કે એ જે છે શોપના ઓનર છે, અને શોપના ઓનર છે એ એને કહે છે કે તમારું અકાઉન્ટ તો ત્યાં નથી, બટ એ કહે છે ના મારું નથી, મારા જે નેબર છે એનું છે. એન્ડ હી કોલ્ડ આઉટ over the low partition to the keeper of the barber shop next door. then after એને કોલ કરે છે અને કહે છે કે જે બાર્બર શોપ ઉપર છે એ બેઠા હોય છે, દીપચંદ હેવ યુ હિયર ધ લેટેસ્ટ. અને એ કહે છે દીપચંદ કે એના બાર્બર શોપ બાજુમાં હોય છે અને કહે છે કે તે આ ન્યૂઝ સાંભળેલા છે પીપલનગર બેંક ઇઝ અબાઉટ ટુ કોલેપ્સ, કે પીપલનગરની બેંક છે હવે બંધ થવા જઈ રહી છે. યુ વુડ બેટર ગેટ યોર મની આઉટ એઝ સુન એઝ યુ કેન. બરાબર છે, તો એને કહે છે કે તો તારા મની છે એ કાઢી લેવા જોઈએ જલ્દીથી જલ્દી. દીપચંદ who was cutting the hair of an elderly gentleman was so startled that his hand shook and he nicked his customer's right ear. બરાબર છે, તો એ શું કરે છે દીપચંદ, તો એના ન્યૂઝ સાંભળીને ખૂબ જ એકદમ શોક થઈ જાય છે, અને એ એક જેન્ટલમેનના હેર કટ કરતો હોય છે. તો એ કટ કરતા કરતા હાથ એના શોક એકદમ હલી જાય છે, અને એના કસ્ટમર જે હોય છે એના જે રાઈટ ઇયર મીન્સ કાન હોય છે ત્યાં જે છે એ લાગી જાય છે એને. તો કસ્ટમર yelled in a pain and distress, pain because of the cut and distress because of the awful news he had just heard. એ છે કસ્ટમર છે એ રાડું નાખે છે અને કહે છે બીકોઝ ઓફ ધ એને પેઇન છે એ થાય છે એ લાગે છે એટલે, અને સાથે સાથે એ પણ એને રીઝન છે કે આ ન્યૂઝ એને સાંભળવા મળેલા છે. વિથ વન સાઇડ ઓફ હિઝ નેક still unshaven, he sped across the road to the general merchant store where there was a telephone. કે જ્યાં ઈ જે છે પર્સન કે એનો રાઈટ જે છે એનો કાન છે એની અંદર એ લાગે છે, તેના પર ચીલાવે છે આ ન્યૂઝ સાંભળીને, અને એક જે સાઈડ હોય છે હજી શેવ કરવાની પણ બાકી હોય છે, શેવિંગ પણ કરાવતા હોય છે, શેવ કરવાની પણ બાકી હોય છે, બટ એ ત્યાંથી દોડીને એક સામે મર્ચન્ટના સ્ટોરની અંદર જાય છે કે ત્યાં ટેલિફોન હોય છે. બરાબર છે, અને નેક્સ્ટ જે સ્ટોરી છે જે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર ડિસ્કસ કરશું. થેન્ક યુ.